નજીક આવી રહ્યો છે ત્યારે હાલ બજારોમાં અવનવી રાખડીઓની ભરમાર છે દર વર્ષે રાખડીમાં કંઈક નવી નવી વેરાયટી બજારમાં આવતી હોય છે આ વર્ષે એક થી વધારે રાખડીઓ અનેક ડિઝાઇનમાં જોવા મળી રહી છે ત્યારે રાજકોટમાં એક મહિલાએ એક અનોખી રાખડી બનાવી છે રાજકોટમાં એક મહિલાએ રક્ષાબંધન માટે આ અનોખી રાખડી બનાવી તે આકર્ષણનું કેન્દ્ર બની છે આ રાખડીનો ઉદ્દેશ માત્ર ભાઈની રક્ષા કરવાનો નહીં પરંતુ હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવાનો પણ છે એક ઇંચની આ રાખડીમાં આખી હનુમાન ચાલીસા સમાઈ ગઈ છે આ રાખડીને તમે સાચવીને પોકેટમાં પણ રાખી શકો છો હિરલ રામાનોજ નામની આ મહિલાએ ખાસ ઉદ્દેશ સાથે આ રાખડી તૈયાર કરી છે રાખડીથી ભાઈની રક્ષા થાય અને આજની જનરેશન સંસ્કૃતિ સાથે જોડાયેલી રહે તે ઉદ્દેશ સાથે આ રાખડી બનાવવામાં આવી છે આ હનુમાન ચાલીસાવાળી રાખડીને સરળતાથી કોઈ પણ પોતાની સાથે પોકેટમાં રાખી શકે છે રક્ષાબંધનના તહેવાર માટે હાલ આ રાખડી મહિલાઓમાં આકર્ષણનું કેન્દ્ર બની છે તો કંઈક યુનિક કોન્સેપ્ટ સાથે મેં આ વખતે રાખડી તૈયાર કરી છે જેમાં આપણે જોઈએ તો હનુમાનજીની કૃપા પણ સાથે જોડાઈ શકે એવો મેં પ્રયત્ન કર્યો છે કે રાખડીની સાથે સાથે ધર્મ આપણી સંસ્કૃતિ બધું જોડાઈ શકે એ માટે મેં એક હનુમાન ચાલીસાની રાખડી તૈયાર કરેલી છે જેમાં આખી જ હનુમાન ચાલીસા સમાઈ શકે છે અને એકદમ નાનકડી હનુમાન ચાલીસા છે હનુમાન ચાલીસા તૈયાર કરવામાં તો અમને બે ત્રણ મહિનાનો ટાઈમ લાગ્યો અને સાવ એમ કહેવાય ને કે એક આંગળીના વેઢા જેટલી જ સાઇઝ છે અને અમારે વિચાર તો ઘણા ટાઈમ થયો હતો કે આ હનુમાન ચાલીસાવાળી રાખડી અમારે તૈયાર કરવી છે કારણ કે મેઇન હેતુ અમારો એ જ હતો કે લોકો સુધી રાખડીના રૂપમાં હનુમાન ચાલીસા પહોંચી શકે કારણ કે એટલા માટે અમે આ વિચારને સક્સેસ કર્યો હનુમાનજીની કૃપાથી ડિજિટલ આ દુનિયા થતી જાય છે એ પણ સારું છે એ પણ આ દેશ આગળ વધે છે પણ સાથે સાથે સંસ્કૃતિને પણ જોડાઈ રહેવું પરંપરા સાથે પણ જોડાઈ રહ્યું એ પણ થોડું જરૂરી છે કારણ કે અમુક વસ્તુ પરંપરા મુજબ થતી હોય સંસ્કૃતિ મુજબ થતી હોય તો એનું મહત્ત્વ આખું અલગ જ વધી જ જાય છે તો એ માટે અમે આ હનુમાન ચાલીસા તૈયાર કરી છે રક્ષાબંધન પૂરી થાય પછી તેમાંથી રાખડી કાઢી અને તમે મંદિરમાં રાખી શકો છો હનુમાન ચાલીસા કાઢી અને હનુમાન ચાલીસા મંદિરમાં રાખી શકો છો પોકેટમાં રાખી શકો છો જેથી તમને જ્યારે પણ ટાઈમ મળે ત્યારે તમે હનુમાન ચાલીસા એમાંથી વાંચી શકો હિમાચલ પ્રદેશની સાથે ઉત્તરાખંડને પણ ભારે વરસાદે કમરોળી નાખ્યું છે નદીઓ